બાજરાનો રોટલો પચવામાં ભારી છે, એટલા માટે આપણા વડીલો ભોજનમાં જયારે બાજરાનો રોટલો ખાતા હતા, આપણે જેમ વારે વારે લોકો નાસ્તો નતા કરતા હતા, એક વખત ખાધા પછી 4-5 કલાક સુધી ભોજન નતા લેતા, એટલા માટે લોકો ખાઈ શકે. આપણે બધા અનુભવ્યું હશે કે આપણે સૌરાષ્ટ્રમાં જયારે ફરવા જઈએ કઈ કામ ના કરીએ તો પણ ભૂખ લાગે, કારણ કે તેનું વાતાવરણ જ એવું છે. અને આ સુરતમાં રહેતા હોય, ભરૂચમાં રહેતા હોય, આપણે આખો દિવસ કામ કરીએ તો પણ સૌરાષ્ટ્રની કમ્પેરિઝનમાં આપણને ઓછી ભૂખ લાગે. હું પણ સૌરાષ્ટ્રનો છું, હું પણ કાઠિયાવાડનો છું, મેં પણ બાળપણથી યુવાની સુધી બાજરાનો રોટલો ખાધો છે, પરંતુ હવે સંન્યાસી બની ગયો છું, સાધુ બની ગયો છું અને નર્મદા કિનારે રહું છું, તો એ વિસ્તારમાં હું જ્યારે રહું છું ત્યારે એ વિસ્તારમાં જે અનાજ ખવાતું હોય એ મારા શરીરને વધારે શુભ કરશે. ઘણી બધી વડીલ ગૃહિણીઓ પ્રસૂતિ મહિલાઓને બાજરાના લોટની રાબ બનાવીને તેની અંદર પ્રચુર માત્રામાં ઘી નાખીને, સૂંઠ નાખીને, ગોળ નાખીને આવી ઉષ્ણ રાબ બનાવીને તેને આપતી હતી, જેથી કરીને શરીરની અંદર સારી રીતે લોહીની ટકાવારી વધારી શકાય. થોડા સમયમાં શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને શિયાળામાં આહાહા, બાજરાનો રોટલો, રીંગણનો ઓળો સાથે ઘી, માખણ ને છાશ, કેટલી મજા આવે. બાજરાનો રોટલો આપણે બધાએ ખાવો જોઈએ. ભૂતકાળમાં બાજરાનો રોટલો આપણે વિસ્તારથી વાત કરી હતી, ઘણા લોકોના ખૂબ અભિપ્રાય આવ્યા હતા, ઘણા લોકોએ ગાળો આપીને પણ અમને આશીર્વાદ આપ્યા હતા. પરંતુ બાજરાનો રોટલો શું છે, એના કેવા ગુણ છે, કયા પ્રદેશમાં બાજરાનો રોટલો ખાવાનું વધારે ચલણ છે, અમુક વિસ્તારમાં જ બાજરાનો રોટલો શા માટે વધારે ખવાય છે, એના ગુણ શું છે, એનો વિભાગ શું છે, એના કેવા કેવા ફાયદા છે, એની કેવી કેવી સાવધાની પૂર્વક એને લેવો જોઈએ, વિસ્તારથી ચર્ચા આજના વિડીયોમાં આપણે બાજરાના રોટલા વિશે કરીશું. બાજરાનો રોટલો સ્વાભાવિક છે બને છે તો બાજરાથી, તો બાજરાના ગુણ શું છે તેની વાત કરીશું. બાજરાના જો ગુણની વાત કરીએ તો તે ઉષ્ણ છે, સ્વભાવે ગરમ છે, તો જે કોઈ લોકોના શરીરની અંદર કફ વધારે રહેતો હોય, જે કોઈ લોકોના શરીરની અંદર વારે વારે શરદી કફ ખાવાની ટેન્ડન્સી હોય, આવા લોકો માટે બાજરાનો રોટલો ખૂબ સારો છે. ગુરુ છે, ભારે છે, તો જે કોઈ લોકો શ્રમ કરે છે, એક વખત ભોજન લીધા પછી લાંબા સમય સુધી ભોજન એ લોકો નહીં મેળવે, કામ કરતા રહેશે તો ચાલશે, આવા લોકો માટે બાજરાનો રોટલો ખૂબ વરદાનરૂપ છે. એટલા માટે આપણા વડીલો, દાદા, દાદી, નાના, નાની જે કોઈ ખેતરમાં ખૂબ શ્રમ કરતા હતા, ખાસ કરીને રાજસ્થાન, સૌરાષ્ટ્ર, કચ્છ આ જે વિસ્તાર જે છે, જે લોકો ખૂબ ફિઝિકલ વર્ક કરે છે, મહેનત કરે છે, એટલા માટે એ લોકો બાજરાનો રોટલો ખાતા હતા, હમણાં પણ ખાય છે, એવા લોકો માટે બાજરાનો રોટલો ખૂબ સારો છે. ગુરુ છે, પચવામાં ભારી હોવાને કારણે એક વખત ખાધા પછી લાંબા સમય સુધી ભોજન તમે નહીં લો તો એ લાંબા સમય સુધી તમને એનર્જી આપ્યા કરતો હોય છે. બલ્ય છે, બળ પ્રદાન કરનારો છે, એટલા માટે જે કોઈ લોકો શ્રમ કરતા હોય, જે કોઈ લોકો ખૂબ ફિઝિકલ વર્ક કરતા હોય, જે કોઈ લોકોની જઠરાગ્નિ સારી હોય, આવા લોકો માટે તો બાજરાનો રોટલો સારો છે. આના સિવાય પણ અલગ અલગ રોગોથી બચવા માટે અથવા તો અલગ અલગ રોગોથી જે લોકો પીડાય છે એમના માટે પણ બાજરાનો રોટલો ખૂબ સારો છે, તેની પણ વિસ્તારથી વાત કરીશ. ડાયાબિટીસના પેશન્ટ માટે બાજરાનો રોટલો ખૂબ સારો છે. વર્તમાન સમયમાં આપણે જોઈએ છીએ કે ડાયાબિટીસની બીમારી ખૂબ ધીરે ધીરે સમાજમાં પ્રગપેસતો કરતી જાય છે અને ગુજરાત રાજ્યમાં ડાયાબિટીસની બીમારી ખૂબ વધવા લાગી છે. તો જે કોઈ લોકો ડાયાબિટીસના પેશન્ટ છે અથવા તો જે કોઈ લોકોને ડાયાબિટીસથી બચવું હોય, એવા લોકો જેટલા પ્રમાણમાં ઘઉં ખાય છે તેવા લોકોએ પોતાના ભોજનની અંદર બાજરાને પણ સ્થાન આપવું જોઈએ, કારણ કે તે રુષ્ક છે, તેની અંદર ચિકાશ બિલકુલ નથી અને જે કંઈ રુષ્ક ધાન્ય છે તે ડાયાબિટીસથી બચવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. જે કોઈ લોકોના શરીરની અંદર ફેટ વધારે છે, મેદ ધાતુ વધારે છે, વોટર સોલ્યુબલ ફેટ, જે લોકોમાં કવરમાંથી ચરબી બિલકુલ લટકતી હોય, જાંઘ ઉપર ચરબી બિલકુલ ઢીલી રહેતી હોય, ચરબીના થૂથા થયેલા હોય, આવા લોકો માટે બાજરાનો રોટલો ખૂબ સારો છે, તેમણે જરૂર લેવો જોઈએ. જે કોઈ લોકોને પોતાની લિપિડ પ્રોફાઇલ ખરાબ આવતી હોય, શરીરની અંદર ખૂબ ખરાબ કોલેસ્ટ્રોલ હોય, ટ્રાયગ્લિસરાઇડ ખૂબ ઊંચું આવતું હોય, આવા લોકો માટે પણ બાજરાનો રોટલો ખૂબ સારો છે. જે કોઈ લોકો એનિમિયાના પેશન્ટ છે કે શરીરની અંદર લોહીની ટકાવારી ઓછી છે, આવા લોકો માટે બાજરાનો રોટલો વરદાનરૂપ છે. એટલે બાજરાના રોટલાને જ્યારે ગોળ સાથે કોમ્બિનેશન કરીને ભોજનમાં ગ્રહણ કરવામાં આવે છે ત્યારે તે ખૂબ સારી રીતે શરીરની અંદર હિમોગ્લોબિન વધારે છે. એટલે આપણા વડીલો, દાદી, નાની, જ્યારે કોઈ પણ મહિલા પ્રેગ્નેન્ટ થતી અને પછી બાળકને જન્મ આપતી, બાળકને જન્મ આપ્યા બાદ તેના શરીરની અંદર લોહીની ટકાવારી ખૂબ ઘટી જતી હોય છે અને થોડા સમયની અંદર જ એના શરીરમાં લોહીની ટકાવારી સારી રીતે વધી શકે એ ખૂબ જરૂરી હોય છે. એટલા માટે ઘણી બધી વડીલ ગૃહિણીઓ
આ બધી પ્રસૂતિ મહિલાઓને બાજરાના લોટની રાબ બનાવીને તેની અંદર પ્રચુર માત્રામાં ઘી નાખીને, સૂંઠ નાખીને, ગોળ નાખીને આવી ઉષ્ણ રાબ બનાવીને તેને આપતી હતી, જેથી કરીને શરીરની અંદર સારી રીતે લોહીની ટકાવારી વધારી શકાય. બાજરાનો રોટલો વિટામિન બી 12 ની ઉણપને દૂર કરવા માટે પણ વરદાનરૂપ સાબિત થાય છે. એટલે આપણા વડીલો જ્યારે રાત્રે બાજરાનો રોટલો બનાવતા, વાસી રોટલો એ સવારે એને શાક બનાવીને ખાતા, તેને વઘારીને ખાતા, એને બાજરાના રોટલાને ચૂરમું બનાવીને તેની અંદર ઘી ગોળ નાખીને ખાતા, રાતનો બનેલો બાજરાનો રોટલો સવારે દહીં સાથે જો ખાવામાં આવે તો શરીરની અંદર સારી એવી માત્રામાં વિટામિન બી 12 બનાવે છે. પરંતુ ઈશ્વરે કોઈ પણ વસ્તુ અમૃત બનાવી નથી અને કોઈ પણ વસ્તુ ઝેર બનાવી નથી. કઈ વસ્તુ કોના માટે સારી છે તેને સમજીને એને જો ગ્રહણ કરીશું તો જ આપણને ફાયદો થશે. તો બાજરાનો રોટલો કોને કોને ન લેવો જોઈએ અથવા તો ઓછી માત્રામાં લેવો જોઈએ તેની પણ વાત કરીએ. જે કોઈ લોકોનું શરીર ખૂબ પતલું હોય, કે જે કોઈ લોકોનું વાત નેચર વાળું શરીર હોય, કે જે કોઈ લોકોના શરીરની અંદર વાયુ દોષ વધારે હોય, આવા લોકો માટે બાજરાનો રોટલો સારો નથી, તેને ઓછી માત્રામાં લેવો જોઈએ. બાજરાના રોટલાના ગુણ કેવા છે? રુષ્ક છે, ડ્રાય છે. તો જે કોઈ લોકોને ખૂબ કોન્સ્ટિપેશન રહેતી હોય, કબજિયાતની સમસ્યાથી પીડાતા હોય, આવા લોકોએ પહેલા કબજિયાતની બીમારી દૂર કરવી, પછી જ બાજરાનો રોટલો ખાવો. કારણ કે જે લોકો કબજિયાતની બીમારીથી પીડાતા હશે એના શરીરની અંદર ઓલરેડી ડ્રાયનેસ વધારે છે, અને એવા સમય દરમિયાન એ લોકો જો ખોરાકની અંદર બાજરાનો રોટલો ખાશે તો કબજિયાતની બીમારી નો ડાઉટ 100% વધવાની છે. તો જે કોઈ લોકોને કબજિયાતની બીમારી છે પહેલા એ કબજિયાતનો ઈલાજ કરે, પછી જ બાજરાનો રોટલો ખાવાનો છે. જે કોઈ લોકોના શરીરની અંદર પિત્ત ડોમિનેટ છે, પિત્ત વધારે છે, ચામડીની સમસ્યાથી પીડાય છે, ખૂબ સ્વેટિંગ થાય છે, ખૂબ પરસેવો વળે છે અને ખૂબ એ લોકોના શરીરની અંદર ત્વચા ગરમી વધારે છે, આવા તમામ લોકો માટે બાજરાનો રોટલો વધારે સારો નથી. કારણ કે તેના ગુણ કેવા છે? ઉષ્ણ છે, સ્વભાવે ગરમ છે. તો જે લોકો ઓલરેડી પિત્ત નેચરના છે, તજા ગરમી વધારે છે, આવા લોકો માટે બાજરાનો રોટલો ઓછો સારો છે. શિયાળાના દિવસોમાં ખાઈ શકાય, પરંતુ લાંબા સમય આવા લોકો માટે બાજરાનો રોટલો સારો નથી. ઉષ્ણ છે, પચવામાં ભારી છે અને ડ્રાય પણ છે. તો જે કોઈ લોકોને ચામડીની સમસ્યાની સાથે સાથે ખૂબ પિમ્પલ્સ થતા હોય, ખૂબ ખીલ થતા હોય, આવા લોકો માટે પણ બાજરાનો રોટલો ખરેખર સારો નથી. ઓછી માત્રામાં ખાઓ, સાવધાની પૂર્વક ખાઓ, નહીતર આ બધી સમસ્યાઓ તે લોકોને વધી શકે. હવે બાજરાના રોટલાની પ્રકૃતિ સમજીએ, સ્થાન સમજીએ અને કોણે લોકોએ લાંબો સમય સુધી નિયમિત ખાવો જોઈએ તેની સંપૂર્ણ વિશ્લેષણ અને ચર્ચા આપણે કરીએ. બાજરો સૌથી વધારે ખવાય રાજસ્થાનમાં, સૌરાષ્ટ્રમાં, કાઠિયાવાડના અને આના સિવાય પણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ખવાય છે. સૌથી વધારે બાજરો આ વિસ્તારમાં ખવાય છે. આપણે ખાસ સમજવું જોઈએ કે આજે પણ અને ભૂતકાળમાં પણ આપણા ઇતિહાસમાં પણ સૌથી વધારે પશુધન ગાય છે, ભેંસ છે, સૌથી વધારે કયા હતું? રાજસ્થાનમાં હતું. એના પછી સૌરાષ્ટ્ર છે, કચ્છ છે, બીજા વિસ્તારોમાં પણ હતું, પરંતુ આ વિસ્તારમાં સૌથી વધારે હતું. તો આ વિસ્તારમાં રહેતા લોકો પાસે પશુધન વધારે હતું અને એ લોકો બાજરાનો રોટલો ખાતા હતા. બાજરાના રોટલાની સૌથી આવશ્યક વસ્તુ એ છે કે જ્યારે એ ખાવામાં આવે, જે કોઈ લોકો એને ખાતા હોય, એ લોકો પાસે ચોખ્ખું દૂધ ઘી હોવું જરૂરી છે. કારણ કે બાજરાના રોટલાના ગુણ કેવા છે? એ ગુરુ છે, ડ્રાય છે, ઉષ્ણ છે. તો સાથે સાથે જો ચોખ્ખા દૂધ હોય, ચોખ્ખું ઘી હોય, ચોખ્ખું માખણ હોય એ મળે તો જ એ સારી રીતે પચી શકે. એને અપોઝિટ ગુણવાળી વસ્તુ હોવી જરૂરી છે. એટલા માટે આપણા વડીલો જે લોકો સૌરાષ્ટ્ર પ્રાંતમાં રહેતા હતા, રાજસ્થાન વગેરેમાં રહેતા હતા, તો નિયમિત રૂપે બાજરો ખાતા હતા. તે ક્ષેત્રની અંદર પશુધન ખૂબ હતું. બાજરાનો રોટલો પચવામાં ભારી છે, એટલા માટે આપણા વડીલો એક વખત ભોજનમાં જ્યારે બાજરાનો રોટલો ખાતા હતા, આપણી જેમ વારે વારે એ લોકો નાસ્તો નહોતા કરતા હતા, આપણી જેમ વારે વારે એ લોકો નાની નાની વસ્તુને ખાધા નહોતા કરતા, આપણી જેમ નાની નાની વસ્તુને લોકો નાસ્તા રૂપે સેવન નહોતા કરતા હતા, એક વખત ખાધા પછી 4-5 કલાક સુધી ભોજન નહોતા લેતા, એટલા માટે એ લોકો ખાઈ શકે. રુષ્ક ગુણવાળો છે, એટલે એની કમ્પેરિઝનમાં ચોખ્ખું દૂધ છે, ઘી છે, માખણ છે, છાશ છે, સારી એવી પ્રમાણમાં ખાતા હતા, એટલે એનો જે રુષ્ક ગુણ છે એમને નુકસાન નહોતો થતું. ઉષ્ણ ગુણવાળો છે, તો ચોખ્ખું ઘી ખાતા હતા, એટલે બાજરાની જે ઉષ્ણતા છે એ ઘીને કારણે એ દૂર થઈ જતી હતી. સેકન્ડ વસ્તુ, ખૂબ શ્રમ કરતા હતા. આપણે જ્યારે રીલનો વિડીયો નાખ્યો ત્યારે ઘણા લોકોએ કીધું, શું બકવાસ કરે છે, અમે અમારા વડીલો તો વર્ષોથી ખાય છે. બિલકુલ સાચી વાત છે, આપણા વડીલો ખાતા હતા, પરંતુ આપણા વડીલો કેટલી બધી મહેનત કરતા હતા. રાજસ્થાનમાં આપણા વડીલો રહેતા હશે, સૌરાષ્ટ્રમાં આપણા વડીલો રહેતા હશે, કાઠિયાવાડમાં આપણા વડીલો રહેતા હશે, સવારથી સાંજ સુધી ખૂબ શ્રમ કરતા હતા, એટલે એ લોકો બાજરાનો રોટલો પચાવી શકે. એમની કમ્પેરિઝનમાં એના જેટલું જો શ્રમ તમે કરતા હોય તો તમે પણ બાજરાનો રોટલો ખાઈ શકો. તો આ વિસ્તારની અંદર રહેતા લોકો ખૂબ મહેનતી હતા, ખૂબ પરિશ્રમ કરતા હતા, એટલા માટે એ લોકો ત્રણેય સમય 365 દિવસ પણ
બાજરાનો રોટલો ખાવા માટેના અધિકારી હતા. હવે હું પણ સૌરાષ્ટ્રનો છું, હું પણ કાઠિયાવાડનો છું, મેં પણ બાળપણથી યુવાની સુધી બાજરાનો રોટલો ખાધો છે, પરંતુ હવે સંન્યાસી બની ગયો છું, સાધુ બની ગયો છું અને નર્મદા કિનારે રહું છું, તો એ વિસ્તારમાં હું જ્યારે રહું છું ત્યારે એ વિસ્તારમાં જે અનાજ ખવાતું હોય એ મારા શરીરને વધારે શૂટ કરશે. કારણ કે એ જે વિસ્તાર છે, સુરતનો જે કંઈ વિસ્તાર છે, એ બધો ભેજવાળું વાતાવરણ વધારે છે. આપણે બધાએ અનુભવ્યું હશે કે આપણે સૌરાષ્ટ્રમાં જ્યારે ફરવા જઈએ કંઈ કામ ના કરીએ તો પણ ભૂખ લાગે, કારણ કે ત્યાંનું વાતાવરણ જ એવું છે. અને એ સુરતમાં રહેતા હોય, ભરૂચમાં રહેતા હોય, આપણે આખો દિવસ કામ કરીએ તો પણ સૌરાષ્ટ્રની કમ્પેરિઝનમાં આપણને ઓછી ભૂખ લાગે, કારણ કે પ્રકૃતિ ઓલવેઝ આપણા કરતા વધારે બળવાન હોય છે અને તેની અસર આપણા શરીર ઉપર થતી હોય છે. તો સૌરાષ્ટ્રમાં રહેતા હતા, બાજરાનો રોટલો સરળતાથી ખાઈ શકતા હતા, પરંતુ હવે વતન છોડીને ભરૂચમાં આવ્યા છે, અંકલેશ્વરમાં આવ્યા છે, સુરતમાં આવ્યા છે, તો ત્રણેય સમય જો આપણે બાજરાનો રોટલો ખાતા રહીશું તો ત્યાં તો પચી જશે, અહીંયા ન પણ પચી શકે. તમારી જઠરાગ્નિ સારી હોય, પચી શકતો હોય તો જરૂર લો, પરંતુ વાતાવરણની અસરને કારણે જો તમને પાચનમાં તકલીફ થતી હોય તો એ પ્રદેશમાં રહેતા લોકો જ્યારે આપણે અહીંયા આવીને વસ્યા છીએ ત્યારે આપણા માટે ત્રણેય સમય બાજરાનો રોટલો સારો નથી. તમને પચી શકતો હોય તો તમે લો, પરંતુ ન પચતો હોય તો આ વિસ્તારમાં રહેતા લોકો માટે બાજરાના રોટલાની કમ્પેરિઝનમાં જુવારનો રોટલો વધારે સારો હોય. તો જુવાર અને બાજરો મિક્સ કરીને પણ લઈ શકાય. તો આશા રાખીએ છીએ કે બાજરાના રોટલા વિશેની જે કંઈ અણસમજ જે ઊભી થઈ છે અને એના કારણે જે કંઈ તમારા મનમાં જે કંઈ પ્રશ્નો ઉદ્ભવ થયા હશે, ઘણાને ગુસ્સો પણ આવ્યો હશે, પરંતુ આ વિડીયો દ્વારા તમારા તમામ પ્રશ્નોનું સમાધાન થયું હશે તેવી અપેક્ષા રાખીએ છીએ. તો આશા રાખીએ છીએ કે હવે શિયાળાના દિવસોમાં આપણે બાજરાનો રોટલો જરૂર ખાઈશું. આપણી પ્રકૃતિ પ્રમાણે, આપણે સ્થાન પ્રમાણે જોઈને આપણે તેનું આ નિયમનું પાલન કરીને બાજરાના રોટલાનું સેવન કરીશું તો આપણને જરૂર ફાયદો કરશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.